નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌની યુટ્યુબ ચેનલ રવાડી લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત છે. આમ જુઓ તો આપણી ચેનલની અંદર પ્રોગ્રામિંગ અને કોડિંગ રિલેટેડ તો તમે ઘણા બધા વિડીયો આપણે ઓલરેડી મૂકીએ છીએ અને તમે ખાસ જે લોકો પ્રોગ્રામિંગ અને કોડિંગ શીખવા માંગે છે એ લોકો વિડીયો જોવે છે અને શીખે પણ છે. પણ આજના આ વિડીયો એક ખાસ ઇમ્પોર્ટન્ટ વિડીયો છે. ભણવાનું તો આપણે ભણીએ જ છીએ, આપણી ચેનલ ઉપર બહુ વ્યવસ્થિત ચાલે છે, ભગવાનની પૂરેપૂરી કૃપા છે. હું તમારી સમક્ષ એક એવો ટોપિક લઈને આવ્યો છું, જે ટોપિક બિગેસ્ટ સ્કેમ 2023 ઓનલાઈન, જે અત્યારે ઓનલાઈન મોટામાં મોટો સ્કેમ ચાલે છે. ને ઇન કેસ એ વસ્તુ તમારી પાસે આવે ને જો તમે ડીપમાં ગયા ને તમે આ ટીમમાં આવી શકો છો, 99.99% ખાતરી સાથે તમને કહું છું અનુભવ ઉપરથી. હું તમને જેવા થોડાક એક્સપિરિયન્સ આજના વિડીયોમાં શેર કરીશ, કઈ રીતના આ સ્કેમ ચાલે છે, કઈ રીતના તમને આટીમાં લે છે. એ સ્પેશિયલી એક અવેરનેસ ધરાવતો એક આખો વિડીયો જે છે એ બનાવું છું હું, જેથી લોકોને પણ ખબર પડે કે અત્યારે જે લોકો સ્માર્ટફોન યુઝ કરે છે, સ્માર્ટફોનની મદદથી પણ આવા બધા સ્કેમ્સ જે છે એ તમારા ફોનની અંદર થઈ શકે છે. પહેલાં તો સ્ટાર્ટ કરું તો મારો એક ખાસ ફ્રેન્ડ, એ પહેલાં તો એને એક વોટ્સએપની અંદર મેસેજ આવે છે જે ઇન્ડિયાની બહારનો નંબર હતો. આખું એનું વિડીયો રેકોર્ડિંગ સાથે કઈ રીતના શું ટોકિંગ થયું, શું વાતચીત કરી, કઈ રીતના એ ગયો. નો ડાઉટ એ સ્કેમમાં એવો નથી પણ નીકળી પણ ગયો અને સારી એવી અમાઉન્ટે એને લીધી. એ અમાઉન્ટ જે છે આમ જોવો તો ખતરનાક કહેવાય. કઈ રીતના શું છે એ આપણે જોશું. કે પહેલાં તો એને આઉટ ઓફ ઇન્ડિયાના નંબરથી મેસેજ આવે છે કે ભાઈ 3,000 થી 5,000 રૂપિયા પર ડે કમાવાની તક છે. બરોબર. મારો એક ખાસ ફ્રેન્ડ છે, અહીંયા ગુજરાતમાં જ જોબ કરે છે. એની સાથે મારે લગભગ 1.5 મહિના પહેલાં વાતચીત થઈ કે ભાઈ મને આટલા રૂપિયા આવ્યા હતા. પછી કે હું નીકળી ગયો આમાંથી. કે મને મારા પર્સનલ ફોનની અંદર પણ આવા લગભગ 4 થી 5 વાર જે છે એ મને મેસેજ આવે, પણ મેં કંઈ ધ્યાન દીધું નહીં, સમય સંજોગીને એની સમય. પછી ખબર પડી જે મારો ફ્રેન્ડ જે છે એ મને આ બધી વસ્તુ મને શેર કરી. ઓહો, મેં આટલી બધું ડીપમાં ચાલે છે. એટલે પહેલાંના ફોનની અંદર આઉટ ઓફ ઇન્ડિયાના નંબર ઉપરથી મેસેજ આવે છે, હેલો, હાવ આર યુ ડિયર. શબ્દો તો એવા વાપરે કે તમે આરામથી ચણાના ઝાડવે ચડી જાઓ. અને પછી એને અમુક ટાસ્ક કહેવાય. ટાસ્કની અંદર વોટ્સએપમાં પહેલાં તો ટાસ્ક શરૂ થયા. એને યુટ્યુબમાં વિડીયોની લિંક આપીને લિંકને લાઇક કરવાનું કીધું. લાઇક કરવાના એને એક વિડીયોના 50 રૂપિયા. તમે વિચારી લ્યો કે એક વિડીયો લાઇક કરતાં કેટલી વાર લાગે. મેક્સિમમ બહુમાં બહુ સ્પીડ ઓછી હોય તો 2 થી 3 મિનિટ, અને સારામાં સારો 5G ફોન હોય તો 30 સેકન્ડથી 1 મિનિટ થાય. એના સ્ક્રીનશોટ પાડીને એ જે વોટ્સએપમાં જે વ્યક્તિ જે છે એને તમારે મોકલવાનું. એવા એને 3 ટાસ્ક આપ્યા પહેલાં. એમાં 3 યુટ્યુબ ચેનલની લિંક જ હતી. 3 યુટ્યુબ ચેનલ પછી સ્ક્રીનશોટ મોકલા એને. બરોબર. પછી નેક્સ્ટમાં એને ટેલિગ્રામની લિંક મોકલી, જેની અંદર એનું જે ગ્રુપ ચાલતું હતું એ ગ્રુપમાં એને જોઈન કર્યો. એ ગ્રુપમાં જોઈન કરવાના પણ એને 50 રૂપિયા મળ્યા, એટલે ટોટલ થયા 200 આવી ગયા. બરોબર. પછી નેક્સ્ટ એને મેસેજ આવ્યો. એ જે વોટ્સએપની અંદર જે વ્યક્તિ જે કોન્ટેક્ટમાંથી જ આઉટ ઓફ ઇન્ડિયા નથી, પણ 99% એ ફ્રોડ જ હતી. ફ્રોડ એને પછી ટેલિગ્રામથી કોમ્યુનિકેશન ચાલુ કર્યું કે ભાઈ આ અમારી રિસેપ્શનિસ્ટ છે, તમારે એની સાથે જે છે એ કોમ્યુનિકેશન કરવાનું પૂરેપૂરું. પછી એને બેંક એકાઉન્ટની ડિટેલમાં. જ્યારે મને એની સાથે મારા ફ્રેન્ડ સાથે કોન્ટેક્ટ થયો, મેં કીધું તારા બેંક એકાઉન્ટની અંદર જેટલા પણ રૂપિયા પડ્યા હોય એ પહેલાં વિડ્રો કરી લેજે, પછી તારે જે કંઈ કરવું હોય તું કરજે. નો ડાઉટ એને પૂરેપૂરી અમાઉન્ટ જે છે એ વિડ્રો કરી લીધી હતી. પછી નેક્સ્ટ બેંક એકાઉન્ટની ડિટેલ આપી, એટલે અડધી કલાકની અંદર એ જે 200 રૂપિયા જે છે એ 200 રૂપિયાના એકાઉન્ટમાં આવ્યા. નેક્સ્ટ પછી કીધું કે ભાઈ હવે જે કંઈ તમારા નેક્સ્ટ ટાસ્ક આવશે એ ટાસ્ક તમને અમારા ટેલિગ્રામ ગ્રુપની અંદર મળશે. આ તો યુટ્યુબ લાઇક કરવાના થયા. આવા બધા સ્કેમ્સ મેં બીજું એનાલિસિસ કર્યું ઇન્ટરનેટની અંદર. ભાઈ યુટ્યુબ ચેનલ લાઇક કરાવે, ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરાવે તમને,
પછી કાં તમારા જે બધી ફાઇનાન્શિયલ બધી એપ્લિકેશન જેની અંદરથી તમે યુપીઆઈ પેમેન્ટ કરો છો, લાઈક પેટીએમ, એમેઝોન, આવી બધી જે એપ્લિકેશન, એમાં તમને એકાઉન્ટ બનાવીને તમારી આગળ સ્ક્રીનશોટ મંગાવે, એના રૂપિયા આપે. પછી એ જે ટેલિગ્રામ ગ્રુપમાં જે જોઈન કરે તેમાં ટાસ્ક આવતા હતા. ટાસ્ક નંબર 1 થી લઈ અને 20 નંબર સુધીના ટાસ્ક આવે. સવારના 10 વાગે આ કાર્યક્રમ ચાલુ થાય અને રાતના 8:30 સુધી આ કાર્યક્રમ ચાલે. એમાં ટાસ્ક 1, ટાસ્ક 2, ટાસ્ક 3 રીતના ટાસ્ક. એમાં સિમ્પલ મેં જે ગ્રુપની અંદર જોયું કે એમાં સિમ્પલ યુટ્યુબ ચેનલની લિંક આવતી હતી. ટાસ્ક 1 થી લઈ અને 4 સુધી તો લિંક આવી. પછી ટાસ્ક નંબર 5 આવ્યો. એમાં આવ્યો પ્રીપેડ ટાસ્ક, આમાં રૂપિયા દેવાના. એમાં સ્કીમ્સ બધી અલગ અલગ હતી. 1000ના તમને 1300 મળે, 2000ના 2800 મળે, એવી અલગ અલગ સ્કીમ હતી. એ સ્કીમ 2 લાખ સુધી, તમે 2 લાખ રોકો એટલે 2,60,000 તમને મળે. હવે આમાં નો ડાઉટ 1000 રૂપિયા કંઈ નાની રકમ નથી. એમાં એ વસ્તુ પણ મેં એનાલિસિસ કરી જાય, તમે 1000 રૂપિયા દઈ દો તમને 1300 આપે. એ ડિપેન્ડ કરે છે કે તમે જે વ્યક્તિ સાથે કોમ્યુનિકેશન કરો છો ટેલિગ્રામની અંદર પર્સનલી, જેને તમે સ્ક્રીનશોટ મોકલો છો, એ તમારું કેટલું એનાલિસિસ કરી શકે, આ માણસને કેટલી લાલચ છે. નો ડાઉટ એ જે વ્યક્તિ જે છે એ વ્યક્તિએ મારી પર્સનલ ડિટેલ પણ મંગાવેલી. જે મારો ફ્રેન્ડ જે છે એની અમુક પર્સનલ ડિટેલ એને ખોટી દીધી હતી. મેં એને પહેલાં જ કહી દીધું હતું કે આ પર્સનલ ડિટેલ બહુ બધી સાચી ન દેતો હતો. જેમાં નામ, એજ, વોટ્સએપ નંબર, કયા લોકેશન ઉપરથી જોઈ લોકેશન ઉપર, અમુક ડિટેલ મેં કીધું તું ખોટી દેજે, અમુક ડિટેલ સાચી દે, પછી આપણે આગળ જોશું આમાં શું કરવું. એટલે એમાં ટાસ્ક નંબર 1 થી 4 ની અંદર બધું રેડી આવેલું. બરોબર, 50 રૂપિયા લેખે તમે ગણો એટલે 5 ચોક ને 20, 200 રૂપિયા થઈ ગયા. ટાસ્ક નંબર 5 આવ્યો. એની અંદર હતો પ્રીપેડ ટાસ્ક. પ્રીપેડ ટાસ્કની અંદર સિમ્પલ આમાં રૂપિયા દેવાના. એટલે નો ડાઉટ એ લોકો રૂપિયા આપી પણ દે, આમાં તમારા એકાઉન્ટમાં ટ્રાન્સફર પણ કરે. ટ્રાન્સફર કર્યા પછી ધીમે ધીમે તમને આટીમાં લેવાનું ચાલુ કરે. એના પછીના જે નેક્સ્ટ ટાસ્ક આવે એમાં યુટ્યુબની લિંક્સ આવે. પછી પાછો 11-12 નંબરના ટાસ્ક સુધી પહોંચો એટલે પાછી આવે એક પ્રીપેડ ટાસ્ક આવે. એમાં તમને જે છે એ પાછા તમે રૂપિયા નાખો એટલે પાછા રૂપિયા આવે પણ ખરી પણ ના પણ આવે, નક્કી નહીં, ડિપેન્ડ કરે છે તમારા નસીબ ઉપર. એ પછી એવી રીતના 20 ટાસ્ક ચાલે. એની અંદર આવા 3 થી 4 ટાસ્ક મૂકે જેમાં તમારે સામા રૂપિયા દેવાના. રૂપિયા દીધા પછી ઘણી વખત તો તમને રૂપિયા ઘણાઈને આવતાય નથી. કરે છે એવું કે 3 દિવસનો એ લોકોએ મને જે છે એ મારો ફ્રેન્ડ એને ટાઈમ દો, તમે અત્યારે પ્રોબેશનરી ટેમ્પરરી છો અને તમને ઇનકેસ તમે પ્રીપેડ ટાસ્ક જેમાં તમને સામા રૂપિયા દેવાના છે, એ રૂપિયા તમે ઇનકેસ નથી દેતા તો એના પછીના જે નેક્સ્ટ ટાસ્ક આવે છે એના તમને અડધા મળશે. મીન્સ પહેલાં 50 મળતા હતા, હવે એને 25 મળશે. એટલે હવે જે તમે યુટ્યુબમાં ને જે કંઈ જે લાઇક કરશો, ફોલો કરશો XYZ, એના તમને 25 રૂપિયા લેખે મળશે. 1.5 દિવસ સુધી આ કાર્યક્રમ ચાલ્યો. પછી મેં થોડુંક ડિટેલમાં જો એનાલિસિસ મૂકું આ બધું ચાલે છે કઈ રીતના. એ ગ્રુપે આખું ટેલિગ્રામનું ગ્રુપ હતું, એ સર્ચ કર્યું. પહેલાં તો મને એમ લાગ્યું કે આ કંપની કોઈ જેન્યુન કંપની છે, કે નેટમાં એની પૂરેપૂરી ડિટેલ બતાવે. એ કંપની અમેરિકાના કેલિફોર્નિયામાંનું મેઇન સેન્ટર છે, ડિજિટલ રિલેટેડ જે ડિજિટલ માર્કેટિંગ રિલેટેડ બધું વર્ક કરે છે. પણ પછી થોડોક નીચે ગયો, હું ગૂગલ જે સર્ચ કર્યું હતું એની નીચે, એમાં મને સાયબર સિક્યોરિટીની એક વેબસાઇટ મેં જોઈ, જેની અંદર સાયબર સેલ છે એની વેબસાઇટ. એમાં મને ચોખ્ખું કીધું આ ગ્રુપ જે છે એ ગ્રુપ ફ્રોડ છે ને આવી રીતના ફ્રોડ ચાલે છે. અને આ ફ્રોડની અંદર જે તમે ગ્રુપની અંદર જોઈન્ટ થાવ એમાંથી અડધો બધા સ્કેમર જ હોય છે. તમે ઇનકેસ તમે એનો પર્સનલ કોન્ટેક્ટ કરવાની ટ્રાય કરશો ને તો એ તમને જવાબ નહીં આપે. જવાબ આપે તો હું તમે કયો એવડો તમારો ગુલામ થઈ જાઉં, નો આપે જવાબ. પછી નેક્સ્ટ આવી રીતના ચાલ્યા કર્યું. 1.5 દિવસ જેવું થયું એટલે મેં એને કીધું કે ભાઈ હવે આમાં તું બહુ ડીપમાં ન પડતો વધારે સારું. નો ડાઉટ એને પૈસા કાંઈ દીધા નથી, સામા લીધા છે, પણ એ પૈસા લીધા એ પણ એના માટે ખતરનાક છે. વીમો ગમે ત્યારે થઈ શકે. હવે તો આમાંથી પ્રેમથી નીકળી જાય ને લાલચ મૂકી દે તો સારી વાત છે, તારા સારા માટે છે. નો ડાઉટ આપણું માની પણ લીધું એ વસ્તુ એને મૂકી પણ દીધી. પછી થોડુંક રિસર્ચ કર્યું કે એ લોકો આ નેટવર્ક આખું કઈ રીતના ચલાવે છે. નો ડાઉટ એ જે ભાઈ મારા ફ્રેન્ડે જે કંઈ અર્નિંગ કરી છે, બરોબર, નો ડાઉટ બહુ શોર્ટ ટાઈમની અંદર સારી એવી ઇન્કમ કરી લીધી. કહેવાય છે કે શોર્ટકટના રૂપિયા બહુ ઝાઝા ટકતા નથી. એટલે બહુ આની અંદર બહુ ડીપની અંદર ના જવું. પછી નેક્સ્ટ
થોડુંક રિસર્ચ કર્યું કઈ રીતના આખું નેટવર્ક હલાવે છે. આખું તમને જોવા સ્ક્રીન ઉપર આખું દેખાતું હશે કે ભાઈ એક મની મ્યુલ હોય. મની મ્યુલ મીન્સ જે એવા વ્યક્તિ જેને બેંક એકાઉન્ટ રિલેટેડ પ્રોપર નોલેજ જ ન હોય. ફોર એક્ઝામ્પલ કોઈ ગરીબ માણસ છે, કોઈ મજૂર છે, XYZ એવી કોઈ એવા રિલેટેડ જનધન ખાતામાં આવા ફ્રોડ બહુ થાય છે. હવે જે સ્કેમર છે તે સ્કેમર ડાયરેક્ટ આવા લોકોના કોન્ટેક્ટમાં હું તમને એટલા રૂપિયા આપીશ, મારા અકાઉન્ટમાં એટલા ટ્રાન્સફર કરાવીશ, તમારે મને એટલા આપી દેવાના, માથેના તમને એક્સ્ટ્રા આપી. એટલે નો ડાઉટ કોઈ ગરીબ માણસ, મજૂર માણસ છે તરત આવી વાતની અંદર આવી જવાનું છે. પછી એ લોકો શું કરે, આવા એકાઉન્ટ બધા પકડે, આવા એકાઉન્ટ સાથે તમને ધીમે ધીમે પૈસા ટ્રાન્સલેટ કરવાનું ચાલુ કરે. જેમાં એક સાઈડ હોય છે જે ટેલિગ્રામના ટાસ્ક જે પરફોર્મ કરતા હોય એવા વ્યક્તિને, એક સાઈડ હોય છે વિક્ટીમ. વિક્ટીમ મીન્સ જે તમને પૈસા ટ્રાન્સફર કરતા હોય છે એ, બરોબર છે, બે સાઈડ હોય છે. વિક્ટીમ મીન્સ એવા લોકો જે આગળના સ્ટેજમાં પહેલા સ્ટાર્ટિંગમાં એને આટીમાં લેવાનું ચાલુ કર્યું હોય, ધીમે ધીમે એને પૈસા લીધા રાખ્યા હોય, પછી એ કારે મોટો ગોબો ઉપાડી લીધો હોય, એવા વ્યક્તિ. એ લોકોનું બ્રેન એ વિક્ટીમનું લેવલે બ્રેન વોશ કરી દીધું હોય કે બ્રેન જે છે એ પૈસા નાખ્યા જ કરતા હોય. 2 લાખ રોકી દીધો, એ 2 લાખ લેવાના ચક્કરમાં બીજા 2 લાખ જવા દે, એ લેવલનું બ્રેન વોશ કરી દીધું હોય. સ્ટાર્ટિંગમાં લાલચે જેવડી દીધી હોય કે જે વ્યક્તિનું માઇન્ડ હાવ બેન્ડ મારી ગયું તરત આટીમાં આવી જાય. એ જે વિક્ટીમ જે છે એ વિક્ટીમ જે ટેલિગ્રામના ટાસ્ક જે પરફોર્મ કરતા હોય એવા બધાને પૈસા દીધા કરે. એ જે મેઇન જે ચલાવવાવાળો છે તે સ્કેમર્સ, એ સ્કેમર જે છે એ બધે ઓર્ડર દેતો હોય દીધા કરતો હોય પૈસા. એટલે મેં જે મારો ફ્રેન્ડ જે છે એના બેંક એકાઉન્ટના ટ્રાન્ઝેક્શન જોયા, એ ટ્રાન્ઝેક્શન બધાય જેટલા પણ છે બધે અલગ અલગ એકાઉન્ટમાંથી થયા હતા. એટલે મેં કીધું આ જે તારી યારે જે પૈસા આવ્યા છે આપણી જેવો જ કોઈ વ્યક્તિ છે જે ખરેખર બેરોજગાર છે કે લાલચમાં આવી ગયો છે, એવો જ વ્યક્તિ છે ને તને એના પૈસા આવ્યા છે. એ પૈસા આવી ગયા પછી કઈ રીતના તમારી સાથે તમે પણ આ ટીમમાં આવી શકો. પૈસા લઈને કે તમારે છૂટી નથી જવાનું, તમે આ ટીમમાં આવી શકો છો. પણ નેક્સ્ટ એની અંદર એવા લોકો તમને પૈસા મોકલે છે સામેવાળા બીજા પૈસા ખેંચવા માટે, બરોબર ને. એ રીતના આખું જે નેટવર્ક જે છે એ ચાલતું હોય છે. ઘણી વખત જે ટેલિગ્રામના પ્રીપેડ જે ટાસ્ક જે પરફોર્મ કરતા એ પણ પોતે વિક્ટીમ થઈ શકે. ક્યારે તમે જે ઓલા પ્રીપેડ ટાસ્ક મેં તમને જેમ કીધું એ તમે પરફોર્મ કરો, હામાં રૂપિયા દો, એ ડિપેન્ડ કરે છે કે હામાં રૂપિયા લઈ લઈને પછી ધીમે ધીમે આવી રીતના ખેંચવાનું ચાલુ કરે ને તમારું પૂરેપૂરું તેલ કાઢી લે કે આ લોકોને કેટલી કેપેસિટી છે ને એ કેપેસિટી પ્રમાણે તમારી આગળ ખેંચ્યા જ કરે પૈસા. એટલે આવી રીતના આખું જે છે એ આખું નેટવર્ક ચાલે છે. એકબીજા સાથે નો ડાઉટ હોય આપણી જેવા જ કોઈ વ્યક્તિના પૈસાની તમારા ખાતામાં ડાયરેક્ટ એમાઉન્ટ ટ્રાન્સફર થતી હોય. હવે આનાથી થઈ શું શકે, તમને ક્યાં પ્રોબ્લેમ થાય? મેં મારા ફ્રેન્ડને ક્લિયર કીધું આ વ્યક્તિ અત્યારે તારી યારે સ્કેમ ચાલે છે, નો ડાઉટ પૈસા તને સારા લાગશે અત્યારે લઈ લેવા, પણ નેક્સ્ટ માની લો કે એ જે વિક્ટીમ થયા છે એ વિક્ટીમમાંથી કોઈકે સાયબર સેલની અંદર ફરિયાદ કરી. હવે નો ડાઉટ એ બહુ એક્શન સારા પાયે મોટા પાયે લેવાના, એનું એકાઉન્ટ જે છે એ આખું ફ્રીઝ કરી દીધું, એના બેંક ટ્રાન્ઝેક્શન કાઢે. એ બેંક ટ્રાન્ઝેક્શનની અંદર તારી ડિટેલ નાખે એટલે તારી માથે પણ આ વસ્તુ જે છે એ આગળ જતા પ્રોસેસ જે છે એ થઈ શકે છે, લીગલી પ્રોસેસ. અને નો ડાઉટ તારી માથે 200, 400, 500 રૂપિયા જે છે એ બહુ તને સારા લાગતો હોય પણ આ રીતના થઈ શકે એટલે એ સમજી ગયો ને નીકળી ગયો. પછી નેક્સ્ટ જે ઇન્ટરનેટની અંદર થોડુંક રિસર્ચ કર્યા બાદ અમુક બીજા યુટ્યુબમાં હું નો ડાઉટ સર્ચ કરતો હતો, એમાં મને ઘણા વિડીયો મળ્યા અને એ વિડીયો ઘણા જોઈને એમાં નીચેની કોમેન્ટ્સ પણ રીડ કરી, જેમાં કોકે 17,000, 20,000, 25,000, 30,000, 1.5 લાખ, 3 લાખ એવી એમાઉન્ટ તો દીધેલી છે અને એ એમાઉન્ટ ટ્રાન્સફર કરી લીધી. પછી નો ડાઉટ આમાં સ્કેમર જે છે એ કઈ રીતના પૈસા કમાય છે. નો ડાઉટ જે વિક્ટીમ થયો છે એ વિક્ટીમ માની લો કે 3 લાખ 4 લાખ સુધી પહોંચી ગયો છે, પૈસા દેવા રાજી થઈ ગયો છે. ડાયરેક્ટ એ વિક્ટીમ જે છે જે મની મ્યુલ છે, ગરીબ માણસનું મજૂરનું એકાઉન્ટ જેને હાયર કર્યું છે એને એકાઉન્ટમાં ડાયરેક્ટ ટ્રાન્સફર કરાવી દે. ટ્રાન્સફર કરાવ્યા પછી હવે લાગે કે આનું કાર્યક્રમ પૂરો થઈ ગયો છે એટલે એને ટેલિગ્રામમાંથી એ જે પર્સનલી વ્યક્તિ જે કોન્ટેક્ટમાં હોય તમારો એ બ્લોક કરી દે, એ જે ટેલિગ્રામનું ગ્રુપ હોય એમાંથી પણ રવાના કરી દે. એટલે આવી રીતના જે છે એ તમારા પૈસા લઈને તો તમે એને પકડી પણ નથી શકવાનું, બરોબર. ટેલિગ્રામ વસ્તુ એવી છે કે જેમાં થોડીક મારા અનુભવ પ્રમાણે ટ્રેક કરવું થોડુંક અઘરું છે. એની અંદર અમુક વ્યક્તિને ગોતવા પણ અઘરા છે ફોર કમ્પેરિઝન વોટ્સએપ.
એટલે તમારી યારે કઈ આવી વસ્તુ બને અને તમે ઇનકેસ ડીપમાં વયા ગયો તો ખાસ કરીને એના સ્ક્રીનશોટ અને એ જે ટોક થયું છે તમારું જેની સાથે એનું આખું વિડીયો રેકોર્ડિંગ જે છે એ ખાસ ઉતારી લો. લાસ્ટમાં તમને આખું બતાવીશું વિડીયો રેકોર્ડિંગ. એટલે આવી રીતના આખો જે છે એ આખો સ્કેમ ઇમ્પ્લિમેન્ટ કરે છે. જો તમને આ વિડીયો ગમે તો વિડીયો લાઈક કરો, શેર કરો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને ખાસ કરીને બધાને હાથ જોડીને રિક્વેસ્ટ કરું છું, બહુ આવી લાલચ ન કરવી. ઉપરવાળાએ જેટલું નસીબમાં લખ્યું હશે એટલું જ આવશે. એનાથી વધારે કાંઈ કોઈ ગમે એટલા કૂદકા મારશો તમે તોય કંઈ ભેગું થવાનું નથી. ખોટી આવી લાલચમાં ન આવવું. તમારા કર્મ સારા કરો વ્યવસ્થિત. બાકી તમારું ફળ દેવું ન દેવું એ તો ઉપરવાળા ઉપર છે. થેન્ક યુ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.